નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર ગ્રામીણ ફ્રી શૌચાલય યોજના જેના હેઠળ 12,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે તે કેને મળે છે, કેવી રીતે મળે છે, તેનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે તેની માહિતી આપીશું. સાથે સાથે તમારા ગામમાં કેટલાને આ સહાય મળી છે તે તમે ઓનલાઈન ચેક કરી શકો છો કે તમારા ગામની અંદર કેટલા વ્યક્તિને 12,000ની સહાય મળી છે, કયા વ્યક્તિને મળી છે તેનું નામ પણ જોઈ શકો છો. તો તે તમામ માહિતી આજના વિડીયોમાં આપીશું. તો મિત્રો વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, ચેનલ ઉપર નવા છો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને પ્રેસ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય. તો મિત્રો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી. મિત્રો શૌચાલય બનવા માટે 12,000 રૂપિયાની સહાય સરકાર આપે છે. ગામડાની અંદર શૌચાલય બનાવવા માટે સરકાર આપે છે સહાય, તો તેની તમામ માહિતી આપીશું. તો વિડીયો ખાસ જોજો અંત સુધી. ગ્રામીણ શૌચાલય યોજના હેઠળ અરજી કરનારને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સહાય આપે છે. આ યોજનાથી ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા ફેલાય છે અને ખુલ્લામાં શૌચથી મુક્તિ મળશે તે હેતુથી આપે છે. શૌચાલયથી ફેલાતી બીમારી છે તે પણ અટકશે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમે ભારતના નાગરિક હોવા જરૂરી છે. નવું શૌચાલય તમારે આ યોજના હેઠળ લાભ મેળવવા માટે બનાવવું પડશે. અરજી કરનાર ગરીબી રેખા નીચે જીવન જીવતા લોકોને આ યોજના હેઠળ લાભ. પહેલેથી બનેલા શૌચાલય માટે લાભ નહીં મળે. શૌચાલયના રૂપિયા છે તે 2 હપ્તામાં મળશે. એટલે જો તમારી પાસે ઘરની અંદર પહેલેથી શૌચાલય હશે તો આ યોજના હેઠળ લાભ નહીં મળે. જેમના ઘરમાં શૌચાલય નથી તેમને આ યોજના હેઠળ લાભ મળશે અને 2 હપ્તામાં તમને લાભ મળશે. અરજી કરવા માટે જોઈએ તો આધાર કાર્ડ, વોટર કાર્ડ, 2 પાસપોર્ટ ફોટા, રેશન કાર્ડ છે તે ફરજિયાત છે. આટલા ડોક્યુમેન્ટ ફરજિયાત જોશે. ગ્રામીણ માટે અરજી ઓફલાઈન કરવાની રહેશે, જ્યારે શહેરી વિભાગ માટે ઓનલાઈન અરજી કરવાની સુવિધા છે, જ્યારે ગામડા માટે ફરજિયાત ઓફલાઈન અરજી કરવાની રહેશે. એટલે મિત્રો જો તમે શહેરની અંદર રહેતા હશો તો ઓનલાઈન અરજી કરવાની સુવિધા છે, જ્યારે ગ્રામીણની અંદર ફરજિયાત તમારે ઓફલાઈન અરજી કરવી પડશે. અરજી કરવા માટે તમે ગ્રામ પ્રધાન, CSC સેન્ટર કે તાલુકા કે જિલ્લા કચેરીએ જઈ વિશેષ માહિતી મેળવી શકશો અને ત્યાંથી અરજી તમે કરી શકશો. આ સહાય માટે તમને રાજ્ય સરકાર 4800 રૂપિયા આપે છે અને કેન્દ્ર સરકાર છે તે 7,200 રૂપિયાનો ફાળો આપે છે. એટલે કે કુલ તમને 12,000 રૂપિયા મળશે, જેમાં રાજ્ય સરકાર 4800 આપે છે અને કેન્દ્ર સરકાર 7200 રૂપિયા આપે છે. તમારા ગામના કેટલા લોકોને ફ્રી શૌચાલય સહાય મળી છે તે લાભાર્થીનું નામ અને કેટલા રૂપિયા મળી છે તે માહિતી તમે ઓનલાઈન જોઈ શકો છો. મિત્રો હવે આગળ જોઈશે કે તમારા ગામનું લિસ્ટ તમારે ઓનલાઈન કેવી રીતે જોઈ શકો, કે કોઈ પણ ગામનું લિસ્ટ તમે ઓનલાઈન કેવી રીતે જોઈ શકો કે કેટલા લાભાર્થીને આ સહાય મળી છે. તો ચાલો આપણે તે આગળ જોઈએ. સૌથી પહેલાં તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાંથી ગૂગલની અંદર જાઓ, google.com ઉપર જાઓ. ગૂગલની અંદર તમારે સ્વચ્છ ભારત મિશન એટલું લખવાનું છે, ત્યારબાદ એન્ટર આપો એટલે તમે જોઈ શકો છો અહીંયા જે આ બીજી લિંક દેખાય છે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, એના ઉપર ક્લિક કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો, ગામડાની અંદરથી તમે જોવા માગો છો તો સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાની, એટલે તમારી સામે આ મુજબ ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. હવે એની અંદર રિપોર્ટની અંદર એની અંદર જે આ પહેલો ઓપ્શન છે એની અંદર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ ખુલશે. અહીંયા તમારે તમારું રાજ્ય પસંદ કરવાનું છે, ત્યાર પછી અહીંયા જિલ્લો પસંદ કરવાનો છે. અહીંયા હું મારો જિલ્લો પસંદ કરી લઉં છું. ત્યારબાદ સિલેક્ટ બ્લોક, એટલે બ્લોકની અંદર પણ તમારે તાલુકો પસંદ કરવાનો થશે. ત્યારબાદ વ્યૂ રિપોર્ટ છે એના ઉપર તમે ક્લિક કરો એટલે તમારા તાલુકાની અંદર જેટલા ગામડા છે એ તમામ ગામડાનું લિસ્ટ અહીંયા ખુલી જશે. અહીંથી હું મારું ગામ છે બરવાડા એ પસંદ કરી લઉં છું. અહીંયા તમે જોઈ શકો છો ઉપર કોલમ આપેલી છે 2014-15ની અંદર કેટલા ફાળવા, 15, 16, 17 આવી રીતે જ્યારથી આ યોજના ચાલુ થઈ ત્યારથી કેટલા કઈ વર્ષની અંદર તમારા ગામમાં લાભ મળ્યા જોઈ શકો છો. અહીંયા હું જોઈ શકું છું મારા ગામની અંદર આ 77 વ્યક્તિને લાભ 2016-17ની અંદર મળેલ છે. તો આ 77 અંક લખેલા છે એના ઉપર હું ક્લિક કરીશ એટલે ગામનું લિસ્ટ ખુલી જશે. જો તમારે ગામનું લિસ્ટ ન ખુલે તો અહીંયા તમે ઉપર સાઈડમાં પોપઅપ બતાવશે, એ એલાવ આપી દેશો, ત્યારબાદ આંકડા ઉપર ક્લિક કરશો તો ગામનું લિસ્ટ ખુલી જશે. અહીંયા તમે જોઈ શકો છો મારા ગામની અંદર જે વ્યક્તિને લાભ મળ્યો છે એ તમે જોઈ શકો છો. ફેમિલી આઈડી છે, જેમને લાભ મળ્યો છે એમનું નામ છે,
કેટલા રૂપિયા મળ્યા છે એ પણ અહીંયા જોઈ શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા 7200 અને એટલે કે રાજ્ય સરકાર દ્વારા 4800 કુલ 12,000 રૂપિયાની સહાય મળી છે. આ રીતે મારા ગામની જે અંદર 77 વ્યક્તિને લાભ મળ્યા છે એના નામ છે. એટલે આ રીતે તમારા ગામની અંદર કેટલા લાભ મળ્યા છે તે પણ તમે આ રીતે ઓનલાઈન ચેક કરી શકો છો. મિત્રો, જે આ યોજના હતી તેની માહિતી તમને આપી છે. તમે પણ આ યોજના હેઠળ તમારા ઘરમાં શૌચાલય ન હોય, તમારા આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિ હોય જેના ઘરમાં શૌચાલય ન હોય તો તે લાભ અચૂક લે તેવી વ્યવસ્થા તમે કરજો. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.